સંજયભાઈ બારૈયા આજના વિડિયો લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે વિડિયો લેક્ચર દ્વારા આપણે અભ્યાસક્રમ જે આગળ ચાલુ છે બરાબર, એમાં તમે પૂરેપૂરું મહેનત કરશો તો તમને સારી એવી સફળતા મળશે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે સંકલનમાં જે સ્વાધ્યાય 7.3 સુધીના તમામ દાખલાઓ અલગ અલગ ગણ્યા છે। તો અમને એવું ખ્યાલ આવે છે કે અમુક વિદ્યાર્થી જે છે એ બહુ સારી એવી મહેનત કરે છે અને અમુક વિદ્યાર્થી કશું કરતા નથી। તો એને અત્યારે જેમ સ્કૂલમાં અભ્યાસક્રમ ચાલુ હોય એ જ રીતે અત્યારે સમજીને વ્યવસ્થિત તૈયારી કરવાની રહેશે। તો હવે આપણે સંકલનમાં બરાબર જે અલગ અલગ સૂત્રો આપણે જોયા બરાબર, કયા સૂત્રોની વાત કરી હતી છેલ્લા લેક્ચરમાં? તો કે 1/વર્ગમૂળમાં a² - x² હોય તો એનું સંકલન કઈ રીતે મળે જોયું તો આપણે sin ઇન્વર્સ x/a + c। એ સૂત્ર જો cos ઇન્વર્સમાં લખવામાં આવે તો આગળ માઈનસ મૂકવા પડે। પછી આપણે જોયું તો વર્ગમૂળ વગરનું સૂત્ર x² + a² બરાબર, તો એનું સંકલન કઈ રીતનું થાય વિદ્યાર્થી મિત્રો? તો આપણે જોયું હતું કે 1/a tan ઇન્વર્સ x/a + c આ રીતનું સૂત્ર હતું। અને ત્રીજું એક સૂત્ર જોયું હતું કે 1/x વર્ગમૂળમાં x² - a² બરાબર, તો એનું સંકલન કઈ રીતે શક્ય બને? તો કે sec ઇન્વર્સ x/a આગળ 1/a + c બરાબર। ત્રણ સૂત્રો ખાસ મગજમાં બેસાડી દેવાના છે। આ વર્ગમૂળ વાળું છે, વર્ગમૂળ વગરનું છે, અને આ x વર્ગમૂળમાં x² - a² બરાબર। પેલું sin ઇન્વર્સ થાય, પછીનું tan ઇન્વર્સ, અને પછી sec ઇન્વર્સ। એના બીજા સૂત્રો લખો તો આગળ માઈનસ મૂકવા પડે બરાબર। હવે આગળ આપણે અમુક બીજું સૂત્ર જોવા છે બરાબર। ચોથા નંબરનું સૂત્ર જોઈએ, 3 એ સૂત્રો છે બરાબર। આ પ્રથમ, આ બીજું, આ ત્રીજું। હવે આપણે જોવું છે કે 1/x² - a² હોય તેનું સંકલન કઈ રીતે મેળવી શકાય? તો આપણે જે છે એ સૂત્ર તારવીએ કઈ રીતે મળે x² - a², તો એનું સંકલન મેળવવું હોય તો આપણે જે છે એ છેદમાં અવયવો પાડી દઈએ x - a x + a બરાબર। આ રીતે અવયવો પાડી દઈએ x - a છેદમાં x + a છેદમાં તે બંને પદ। હવે વિદ્યાર્થી મિત્રો, આને આપણે જે છે અલગ છેદ જેવું પદ સંકલન માટે છેદ જેવું પદ અંશમાં બનાવી તો કઈ રીતે શક્ય બનશે? તો કે x + a છેદ જેવું પદ એટલે x + a લખી નાખો બરાબર, અને x - a આ બે અવયવો લખી નાખી x + a x - a x રાખવાના નથી એટલે માઈનસ મૂકી દઈએ। જો x છૂટી જાય -a + a + a એટલે કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 2a, અને અહીંયા આગળ 1/2a મૂકવા પડે। અને સાદુરૂપ તમે આપો તો ફરીથી પાછું જે છે એ પદ તમને મળવાનું છે, એટલે x - a x + a અહીંયા આવશે dx। સ્વતંત્ર છેદ આપવામાં આવે એટલે 1/2a આના છેદમાં મોકલો તો x + a ઉડી જાય, વધે છેદમાં x - a માઈનસ અહીંયા x - a ઉડી જાય તો વધે છેદમાં x + a dx। જો આ રીતે થાય તો વિદ્યાર્થી મિત્રો, હવે એક તમને સૂત્ર અહીંયા મારે લખાવવું છે કે જ્યારે પણ છેદમાં કોઈ પણ વિધેય હોય f(x) હોય, છેદમાં વિધેય હોય અને સંપૂર્ણ વિકલન અંશમાં હોય, છેદનું વિકલન છેદમાં જે પણ વિધેય હોય એનું વિકલન અંશમાં હોય બરાબર, તો એનું સંકલન કઈ રીતનું થાય? તો કે log f(x) + c થાય। આ એક બાબત ખાસ તમારે ધ્યાનમાં રાખવાની। જે આપણે સૂત્ર જોયું હતું એવું કે 1/x જે છે એનું સંકલન શું થાય? તો કે x જે છે એનું વિકલન 1 ઉપર અંશમાં સંપૂર્ણ હોય તો આપણે લખી શકીએ log x + c બરાબર। તો ઈ અહીંયા આપણે ઉપયોગ કરીએ છેદનું વિકલન સંપૂર્ણ અંશમાં થતું હોય ત્યારે બરાબર। જે આપણે વારંવાર આદેશ લઈને એ વાત કરતા હોઈએ છીએ
છેદનું વિકલન અંશમાં થતું હોય એટલે છેદ બરાબર t આદેશ લઈએ તો એનું વિકલન ઉપર dx ની સાથે dt બની જાય એટલે વધે 1/t log માના t. તો એ સૂત્ર અહીંયા થઈ જાય. તો હવે 1/2 અહીંયા જો છેદમાં x - e એનું 0 x નું 1 થાય એટલે ઉપર છે એટલે અહીંયા તમે જોશો તો log માનાંકમાં x - e બરાબર માઈનસ અને અહીંયા જે છે એ log માનાંકમાં x - e વત્તા c. જો આ રીતે log માનાંકમાં x - e અહીંયા પણ છેદનું વિકલનમાં log માનાંક છે અને હવે અહીંયા જે સૂત્ર બને 1/2a log બે log ની બાદબાકી છે તો log ની અંદર ભાગાકાર થઈ જાય તો શું આવશે x - a છેદમાં x વત્તા a વત્તા c. તો આ તમારે સંકલન મળી ગયું કે છેદમાં x² - a² હોય તો સંકલન 1/2a log માનાંકમાં x - e છેદમાં x વત્તા a મળે. તો જે આપણે સૂત્ર અહીંયા ચોખ્ખું લખીએ કે છેદમાં જ્યારે x² - a² હોય ત્યારે સંકલન શું થાય 1/2a log. આને યાદ રાખવા માટેના બે અવયવ પડે x - x વત્તા તો માઈનસ વાળો અવયવ અંશમાં x - પ્લસ વાળો અવયવ છેદમાં વત્તા c. એ રીતે પણ એને યાદ રાખવું હોય તો આપણે રાખી શકીએ. બરાબર. જોઈ લો નેક્સ્ટ આપણે એક સૂત્ર તરફ આપણે જોવું છે. બરાબર. એક બીજું સૂત્ર ધારીએ અહીંયા ધારો કે આ રીતે હોય વિદ્યાર્થી મિત્રો a² - x² હોય a² - x² હોય તો એનું સંકલન જો અહીંયા માઈનસ પહેલા x² છે પછી માઈનસ પછી x² છે ત્યારે એનું સંકલન કઈ રીતનું થાય એ આપણે જોવું છે. તો આમાંથી તમે વિદ્યાર્થી મિત્રો માઈનસ સામાન્ય લો તો આ સૂત્ર બની જાય અને માઈનસ ઉપર આપો તો આ રીતનું સૂત્ર જે છે એ બને. બરાબર. એ રીતે જોવું હોય તો એ રીતે પણ જોઈ શકાય અથવા આપણે પદ જો મેળવવું હોય તો પદ પણ મેળવી શકીએ. તો છેદમાં અવયવ પાડી દઈએ a - x a વત્તા x dx. બરાબર. છેદ જેવું પદ અંશમાં બનાવો તો શું આવશે તો કે a - x x વાળું પદ રાખવાનું નથી a વત્તા x. જો a - x ને a વત્તા x માઈનસ x ને પ્લસ x એટલે વચ્ચે સરવાળો મૂકી દો તો x વાળું પદ ઉડી જાય. જે વધે શું વધે 2a. તો 2a છે એટલે આપણે 12 1/2a લખી નાખીએ અને અહીંયા a - x અને a વત્તા x dx એટલે 1/2a સ્વતંત્ર છેદ આપવામાં આવે તો a - x ઉડી જાય. વધે શું 1/a વત્તા x પ્લસ a વત્તા x ઉડી જાય 1/a - x dx. જો આ રીતનું થાય વિદ્યાર્થી મિત્રો તો હવે આપણે શું થશે 1/2a અહીંયા આનું સંકલન લેવું હોય a વત્તા x છે છેદનું વિકલન અંશમાં હોય એનું 0 x નું 1 એટલે log માનાંકમાં a વત્તા x પ્લસ અહીંયા જુઓ છેદનું વિકલન -1 હોય એટલે -1 ઉપર સેટ કરી દઈએ -1 અને અહીંયા માઈનસ એટલે અહીંયા જે છે શું થઈ જાય માઈનસ log માનાંકમાં a - x વત્તા c. જો આ રીતનું સૂત્ર બની ગયું. છેદનું વિકલન અંશમાં બને એટલે -1 સેટ કરવાના એટલે -1 વડે ગુણો અંશમાં -1 વડે અહીંયા આગળ લખી નાખો એટલે માઈનસ પાસે પ્લસ થઈ જાય એટલે આગળ માઈનસ રહે. એટલે હવે શું થાય તો 1/2a log ઉપર a વત્તા x નીચે a - x વત્તા c. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છેદમાં જ્યારે a² - x² હોય માઈનસ પછી x² હોય ત્યારે પ્લસ વાળો અવયવ અંશમાં આવે છેદ માઈનસ વાળો અવયવ છેદમાં પણ a - x રૂપમાં લખી શકાય અને x - a લખો કોઈ વાંધો નથી. તો અહીંયા પાંચમું સૂત્ર જે છે આપણે બનશે કે છેદમાં a² - x² વિદ્યાર્થી મિત્રો હોય ત્યારે સૂત્ર શું છે 1/2a log. ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું પ્લસ વાળો અવયવ અંશમાં આવશે એટલે a વત્તા x રૂપમાં આના જ અવયવ પાડવી દીધે છેદમાં a - x વત્તા c. જો આ પાંચે સૂત્રો ખૂબ મહત્વના છે સંકલન માટે. હજુ બે સૂત્રો આપણે મેળવવા છે કે સંકલન કઈ રીતે મેળવી શકાય. બરાબર. જો આપણે નેક્સ્ટ છઠ્ઠું એક સૂત્ર તારવવું છે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા વર્ગ છેદમાં પ્લસ સ્વરૂપે હોય x² વત્તા a² તો એનું સંકલન કઈ રીતે શક્ય બને
છેદમાં વર્ગમૂળમાં x વર્ગ વત્તા a વર્ગ, બરાબર. જો અહીંયા a વર્ગ માઇનસ x વર્ગ હતા, અહીંયા વર્ગમૂળ વગરનું, અહીંયા વર્ગમૂળ વાળું, બરાબર. આ બે સૂત્રો જોયા વર્ગમૂળ વગરના પણ માઇનસ વાળા. આ પ્લસ વાળું સૂત્ર હોય તો tan ઇન્વર્સ આવે, અને માઇનસ વાળું સૂત્ર હોય તો આ રીતના બે સંકલન થઈ જાય. તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે આનું સંકલન, જો આ જે આપણે દાખલો જ ગણીએ છીએ એમ તમારે સમજવાનું છે, બરાબર. દાખલા સ્વરૂપમાં જ આપણે સૂત્રો જે છે ગણીએ છીએ એમ સમજવાનું. તો હવે આપણે આનું સંકલન મેળવવું છે. તો વિદ્યાર્થી મિત્રો x વર્ગ વત્તા a વર્ગ છે, તો અહીંયા આદેશનો વિચાર કરવામાં આવે ને તો પ્લસ છે એટલે a રાખી અને tan રાખી. જો આ રીતે x બરાબર a tan થીટા આદેશ લેવામાં આવે, બરાબર. આ આદેશ લેવામાં આવે તો આનું વિકલન જો આવું શા માટે લીધું, તો કે અહીંયા x ની જગ્યાએ મૂકશું તો a વર્ગ tan વર્ગ થાય. a વર્ગ સામાન્ય લઈએ tan વર્ગ વત્તા 1 એટલે sec વર્ગ થઈ જાય, એટલે વર્ગમૂળ દૂર થઈ શકે. તો dx બરાબર a, tan એટલે sec વર્ગ થીટા d થીટા, બરાબર. તો હવે અહીંયા જે છે તમે કિંમત મૂકશો તો ઉપર dx બરાબર શું આવશે, a sec વર્ગ થીટા d થીટા છેદમાં વર્ગમૂળમાં x વર્ગ છે વિદ્યાર્થી મિત્રો, એટલે ત્યાં આવશે a વર્ગ tan વર્ગ થીટા પ્લસ a વર્ગ. હવે અહીંયા જો a sec વર્ગ થીટા, અહીંયા આ બે માંથી a વર્ગ સામાન્ય લઈએ, a વર્ગ બહાર લઈએ તો એ થાય tan વર્ગ વત્તા 1 એટલે sec વર્ગ થાય. છેદમાં શું આવે વિદ્યાર્થી મિત્રો, sec થીટા આવે, a દૂર થઈ જાય, sec પણ દૂર થઈ જાય, તો વધે હું 1 sec થીટા વધે, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો sec થીટા જે છે એનું આપણે સંકલન જો મેળવવું હોય તો આપણે ખાસ કોનું વિકલન આવું થાય, તો એક આ સૂત્ર પણ તમારે ખાસ ધ્યાનમાં લઈ લેવાનું છે, બરાબર. કે sec x જો હોય એનું સંકલન શું થશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. એ સંકલન જો આપણે મેળવવું હોય તો log માનાંકમાં sec x વત્તા tan x ખાસ યાદ રાખવાનું છે. sec નું સંકલન આપણે મેળવવું નથી, બરાબર. sin નું ખબર છે, cos નું ખબર છે, tan નું ખબર છે, cos નું ખબર. એ રીતે sec નું સંકલન શું થાય, તો કે જો sec છે તો sec ને tan એકબીજા સાથે સંકળાયેલા હોય એટલે એ યાદ રાખવા માટે તો કે log માનાંકમાં sec વત્તા tan, આનું વિકલન તમે કરો તો આ પદ તમને મળી જાય વિદ્યાર્થી મિત્રો. તો આ થઈ ગયું એનું સંકલન, એ અહીંયા ઉપયોગમાં આપણે લઈશું. તો sec થીટા જે છે એનું સંકલન શું થાય, log માનાંકમાં sec થીટા વત્તા tan થીટા વત્તા c. જો આ રીતે એનું સંકલન log માનાંકમાં sec વત્તા tan, બહુ સરળતાથી યાદ થઈ જાય. હવે sec થીટા નું આપણે કિંમત મૂકવી પડે. એ sec થીટા ની કિંમત આને આધારે તમે મૂકી શકો. આનો કાટકોણ ત્રિકોણ તમે દોરો, બરાબર. આ કાટકોણ ત્રિકોણ અહીંયા દોરવામાં આવે કે અહીંયા શું આવશે, tan થીટા બરાબર x upon a, એને આધારે tan સામેની બાજુ x, પાછળની બાજુ અહીંયા વર્ગમૂળમાં a વર્ગ વત્તા x વર્ગ. જો આને આધારે જે કિંમત તમારે મેળવવી હોય તમે અહીંયા મૂકી શકો વિદ્યાર્થી મિત્રો. તો શું આવશે, log sec ની કિંમત કઈ રીતે મૂકી શકો, જુઓ તો sec, તો કે sec શું આવશે, કર્ણ ના છેદમાં પાસેની બાજુ a વત્તા tan થીટા ની કિંમત સીધી છે x upon a વત્તા c1 મૂકીએ. c1 શા માટે મૂકીએ તમને હમણાં ખ્યાલ આવશે, એટલે log. તો હવે આપણે જુઓ a વર્ગ વત્તા x વર્ગ પ્લસ x. હવે આ છેદમાંથી એ સામાન્ય લઈએ અને આ રીતે લખી શકાય, જુઓ તો એ આ રીતે લખી શકાય, અથવા એમ ન કરવું હોય તો છેદમાં સંપૂર્ણ એ તમે લખો, બરાબર. આ રીતે છેદમાંથી એ આ રીતે લખી શકાય. હવે શું થાય તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે ઈ બે log ની અંદર બે પદનો ભાગાકાર છે, તો બે log ની બાદબાકી થઈ જાય એટલે a વર્ગ વત્તા a વર્ગ વર્ગમૂળ a સ્ક્વેર વત્તા x વર્ગ વત્તા x માઈનસ log માનાંક e વત્તા c1. જો આ રીતે
તો આમાં વિદ્યાર્થી મિત્રો આપણે બે લોગની બાદબાકી છે તો લોગની અંદર પાછો ભાગાકાર મળી જાય. આપણને ખબર છે કોઈ પણ અચળ પદ હોય અને c ની સાથે c લઈ શકાય બરાબર, પણ x વાળું પદ એ રીતે લઈ શકાય નહીં બરાબર. તો લોગ માનાંકમાં વર્ગમૂળમાં a² + x² + x આખું પદ c લઈ લઈએ + c. કારણ લખવાનું કે c1 log માનાંક a = c બરાબર. આ તમારું સંકલન મળી ગયું કે છેદમાં જ્યારે વર્ગમૂળમાં x² + a² હોય વિદ્યાર્થી મિત્રો ત્યારે એનું સંકલન કઈ રીતનું મળે તો કે ઈ સૂત્ર શું બને વિદ્યાર્થી મિત્રો કે છેદમાં વર્ગમૂળમાં x² + a² બરાબર શું આવશે તો કે log માનાંકમાં x પહેલા રાખીએ x વત્તા વર્ગમૂળમાં x² + a² + c બરાબર. આ રીતનું પદ તમને મળે. જોઈ લો એકવાર કઈ રીતે આપણે એ સંકલન મેળવીશું વિદ્યાર્થી મિત્રો. આપણે જે છેદમાં આ રીતનું પદ હોય તો સેકનું પણ સંકલન જોયું કે log માનાંકમાં sec + tan અને વર્ગમૂળની અંદર x² + a² હોય ત્યારે સંકલન કઈ રીતનું મળે તો કે log માનાંકમાં x, જો log ની અંદર માનાંકમાં x મૂકવાનું જે હોય વત્તા કરીને આખું પદ જે છે તમારે મૂકી દેવાનું રહે + c. હવે એ જ રીતે ધારો કે માઈનસમાં વિદ્યાર્થી મિત્રો સૂત્ર હોય બરાબર. સાતમું સૂત્ર જે છે સંકલન માટે વર્ગમૂળમાં x² - a² હોય. જો ભૂલ કરશો નહીં, જો x² માઈનસ પહેલા હોય તો સૂત્ર અલગ આવે, માઈનસ પછી x² હોય તો sin ઇનવર્સનું સૂત્ર લાગુ પડે. એટલે એ પછી ભૂલ પડે નહીં, એ પણ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું બરાબર. તો હવે આ સૂત્ર વિદ્યાર્થી મિત્રો આને આધારે સીધું હવે આપણે લખવું હોય તો log માનાંકમાં x વત્તા તો આવશે જ જે છે માત્ર ફરક ક્યાં પડે x² - a² + c બરાબર. તો છેદમાં વર્ગમૂળમાં x² - a² છે એનું સંકલન આના જેવું જ થયું બરાબર. અહીંયા x વત્તા છે તો x વત્તા બરાબર. અહીંયા વર્ગમૂળમાં x² + a² છે તો ઈ પદ આખું મૂકી દેવાનું. અહીંયા પણ જે પદ છે અહીંયા મૂકી દેવાનું log માનાંકમાં x વત્તા આખું પદ એમના + c બરાબર. એ રીતે સંકલન મળે. અને સાથે આપણે cosec x નું સંકલન વિદ્યાર્થી મિત્રો sec નું સંકલન જે છે એની જેમ જ તે બરાબર શું આવશે log માનાંકમાં cosec - cot પણ આમાં શું આવશે માઈનસ cosec - cot + c બરાબર. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે જે છે એ તમામ સૂત્રો તમારે ખાસ સૌથી પહેલા તો આવડવા જોઈએ. આ ત્રણ એક અલગથી યાદ રાખવાના. પછી શું કરવાનું તો કે વર્ગમૂળ વગરના બે સૂત્રો છે તેમાં 1/2 log વાળા સૂત્રો આવે એ બે સાથે યાદ રાખવાના. છઠ્ઠું અને સાતમા નંબરનું સૂત્ર છે એ પણ અલગથી તમારે ખાસ ટેકનિકથી જ યાદ રાખવાના. આપણે એક સૂત્ર મેળવ્યું છે છઠ્ઠું કઈ રીતે મળ્યું, સાતમું એના આધારે યાદ રહી જાય. ઉપરાંત sec અને cosec ના સંકલન કઈ રીતના મળે એ પણ આપણે યાદ રાખી શકીએ. હવે આપણે અમુક દાખલા ગણીએ બરાબર. જોઈ લો એકવાર 7.4 જે છે એમાં બીજો દાખલો જોઈએ કે છેદમાં વર્ગમૂળમાં 1 + 4x² નું સંકલન કઈ રીતે મળે. તો વિદ્યાર્થી મિત્રો તમને એટલીસ્ટ આ સૂત્રો ખાસ વ્યવસ્થિત ખ્યાલ હોવો જોઈએ બરાબર કે આમાં કયું સૂત્ર વપરાય ખ્યાલ હોવો જોઈએ. sin ઇનવર્સ આવશે, tan ઇનવર્સ આવશે, sec ઇનવર્સ આવશે. એ સિવાય 1/2 વાળું સૂત્ર આવશે કે log માનાંકમાં x વત્તા વાળું સૂત્ર આવશે. ઈ તમને ખાસ ખ્યાલ હોવો જોઈએ બરાબર. તો અહીંયા જોશો તો તમને વર્ગમૂળમાં 1 + 4x² છે. તમારે યાદ કરવું પડે કે x² છે ને વત્તા a² છે બરાબર. x² છે ને વત્તા a² છે ને વર્ગમૂળમાં છે તો log માનાંકમાં x વાળા સૂત્રનો ઉપયોગ કરવો પડશે. તો હવે વિદ્યાર્થી મિત્રો દાખલાની શરૂઆત બે રીતે થઈ શકે. તો કે અહીંયા 2x નો વર્ગ કરી નાખો અને 2x = t આદેશ લેવો હોય તો એ રીતે પણ થઈ શકે. અથવા એમ ન કરવું હોય તો 4x નો સહગુણક 4 દૂર કરી નાખો બરાબર. એ રીતે પણ થઈ શકે. તો તમને જેમ અનુકૂળ પડે કે અંદર 4 વડે ગુણવાના, વર્ગમૂળની અંદર જ તે 4 વડે ભાગવાના. તો 4 નું વર્ગમૂળ 1 2 બહાર નીકળી જાય અને અહીંયા શું થઈ જાય 1/4 + x² dx. જોયો અહીંયા ફરીથી એકવાર નજર કરી લઈએ
કે વર્ગમૂળની અંદર જ્યારે x1 નો સહગુણક દૂર કરવાનો થાય ત્યારે શું પરિસ્થિતિ થાય? તો કે અંદર 4 વડે ભાગવાના અને 4 વડે ગુણવાના. એ 4 વડે જે ગુણ્યા એનું વર્ગમૂળ કેટલું આવે? 2 આવે. 12 લઈ લીધા. અને અંદર જે 4 વડે ભાગેલા છે ને સ્વતંત્ર છેદ આપશો તો 1/4 4 દૂર થઈ જાય. તો હવે આને વ્યવસ્થિત જે છે એ 1/2 બહાર લઈ લઈએ અને અહીંયા વર્ગ સ્વરૂપમાં ફેરવી દો તો 4 જે છે 1/2 નો વર્ગ લખી શકાય. અહીંયા x વર્ગ જો આ રીતે. તો હવે આપણે સૂત્રનો ઉપયોગ કરવો પડે. આ સૂત્રનો ઉપયોગથી જે છે આપણે સંકલન મેળવીએ તો એકના અહીંયા લખીએ બાજુમાં x વર્ગ વત્તા a વર્ગ વર્ગમૂળની અંદર હોય તો સંકલન કઈ રીતનું હોય? log માનાંકમાં x વત્તા વર્ગમૂળમાં x વર્ગ વત્તા a વર્ગ વત્તા c. આ સૂત્ર પ્રમાણે જે છે એ આપણે સંકલન મેળવવાનું છે. તો 1/2 log અહીં x છે એટલે x વત્તા વર્ગમૂળમાં આખું પદ એટલે આ પદ બરાબર. એટલે શું આવશે? x વર્ગ વત્તા 1/4 વત્તા c. જો આ રીતનું પદ વિદ્યાર્થી મિત્રો મળે આ તમારો જવાબ તૈયાર. જો log માનાંકમાં x વત્તા આખું પદ, આ પદ જે છે ઉપરનું પદ છે બરાબર, આ પદ જે છે એ અહીંયા આપણે મૂકી દેવા વત્તા c. આ તમારો જવાબ તૈયાર છે. નેક્સ્ટ દાખલો આપણે ગણીએ વિદ્યાર્થી મિત્રો. ત્રીજો છે તો કે છેદમાં વર્ગમૂળમાં 2 - x આખનો વર્ગ વત્તા 1 dx બરાબર. આ સંકલન આપણે મેળવવાનું છે. તો આપણે પછીનો નેક્સ્ટ બીજો દાખલો છે 1/2 વર્ગમૂળમાં 2 - x આખાનો વર્ગ બરાબર. અંદર વર્ગ નથી, 12 વર્ગ છે. ત્રીજો દાખલો છે છેદમાં 1/2 વર્ગમૂળમાં 2 - x આખાનો વર્ગ વત્તા 1 આનું સંકલન મેળવવું છે. તો તમને થોડો ખ્યાલ આવવો જોઈએ કે આમાં વિદ્યાર્થી મિત્રો x વર્ગ છે અને વત્તા a વર્ગ છે એટલે એમાં પણ આ સૂત્રનો ઉપયોગ કરવો પડશે. તો એ સૂત્રનો ઉપયોગ આપણે કરીએ તો આપણે સૌથી પહેલા આનું કામ કરીએ. આદેશ લઈ લઈએ તો તમારે સરળતા પડે. 2 - x બરાબર t આદેશ લેતા બરાબર. એ આદેશ લઈએ તો 2 નું વિકલન 0 થાય, -x નું -dx સામે dt મતલબ શું થાય? dx બરાબર -dt. સંકલનમાં કિંમત તમે મૂકો dx બરાબર -dt છેદમાં વર્ગમૂળની અંદર અહીંયા થશે t એટલે t વર્ગ વત્તા 1. તો -12 લઈ લઈએ તો અહીંયા જુઓ સંકલન t વર્ગ વત્તા a વર્ગ પ્રમાણે સૂત્ર આપણે વાપરશું log માનાંકમાં t વત્તા આખું પદ t વર્ગ વત્તા 1 એમનો વત્તા c બરાબર. જે આ સૂત્ર 6 નંબરના સૂત્રનો ઉપયોગ કર્યો છે. log t ની કિંમત મૂકવી જરૂરી છે. t બરાબર 2 - x વત્તા અહીંયા મૂકશો 2 - x આખનો વર્ગ વત્તા 1 વત્તા c બરાબર. જો આ રીતે અહીંયા ખાસ કારણ લખશું કે t બરાબર 2 - x. બહુ સરળ છે. 2 - x બરાબર t આદેશ એટલા માટે લીધો કે આપણને સંકલન કરવામાં સરળતા થઈ જાય બરાબર. સીધું ગણતરી કરવું હોય તો થઈ શકે સંકલન. વર્ગમૂળમાં t વર્ગ વત્તા 1 6 નંબરના સૂત્રનો ઉપયોગ કરવો પડે બરાબર. સીધું વિચાર કરો તો શું આવશે? 2x ની જગ્યાએ 2 - x એટલે 2 - x બરાબર વત્તા આખું પદ એમ નામ 2 - x નું વિકલન બાકી છે -1 ને આગળ મૂકવા પડે બરાબર. એટલે એ રીતે પણ વિચારી શકાય. નેક્સ્ટ દાખલો છે sec વર્ગ અંશમાં છેદમાં વર્ગમૂળમાં tan વર્ગ x વત્તા 4 બરાબર. આનું સંકલન આપણે મેળવવું છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે જે છે અહીંયા ઉપર જો sec વર્ગ છે અને નીચે tan જોડો પછી તમને થોડોક અંદાજ આવી જાય. tan x બરાબર t આદેશ જો લેવામાં આવે, tan x બરાબર t આદેશ લેવામાં આવે તો આનું વિકલન sec વર્ગ x dx બરાબર dt થશે. જે અહીંયા સરળતા રે સંકલન ઉપર sec વર્ગ x dx એટલે શું થઈ જાય? dt થઈ જાય. નીચે વર્ગમૂળમાં અહીંયા t વર્ગ વત્તા 4 અને આનું સંકલન આપણને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો. જે 6 નંબરનું સૂત્ર જો t વર્ગ જો અહીંયા t ને x સમજવાનો તમારે એટલે ઈ સૂત્ર લાગુ પડે.
બરાબર ટી વર્ગ વત્તા એ વર્ગ પ્રમાણ બરાબર એટલે આનું સંકલન શું થશે આને વર્ગ સ્વરૂપમાં ફેરવી દઈએ તો ટી વર્ગ અને 4 છે એટલે 2 નો વર્ગ બરાબર એટલે log માનાંકમાં ટી વત્તા આખું પદ ટી વર્ગ વત્તા 4 એમ નામ વત્તા સી બરાબર ટી ની કિંમત અહીંયા મૂકી દે log માનાંકમાં ટી એટલે 10x વત્તા અહીંયા 10 વર્ગ x વત્તા 4 વત્તા c આન્સર બરાબર જોઈ લો બહુ સરળ દાખલો છે જે સીધું સૂત્રનો ઉપયોગ આપણે થઈ શકે છઠ્ઠા નંબરનું સૂત્ર છે એ જોઈ લેવાનું કે કયું સૂત્ર આવશે છેદમાં વર્ગમૂળમાં ટી વર્ગ વત્તા એ વર્ગ જેવું છે તો છઠ્ઠા નંબરનું સૂત્રનો ઉપયોગ કરવો પડશે તો વિદ્યાર્થી મિત્રો આજના લેક્ચરમાં આપણે એટલું રાખશું વ્યવસ્થિત જે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરે છે અથવા જે પણ વિદ્યાર્થી છે સંપૂર્ણ વિડીયો વ્યવસ્થિત જોવો એટલે તો જ તમને સારી રીતે દાખલાઓ સમજાશે તો આજના લેક્ચરમાં એટલું રાખીએ